એઆઈ બહુ જ જૂનું છે, સિન્સ આઈ થિંક વર્લ્ડ વોર 2. વેલકમ મનીષ, વેલકમ રોનિક, કેમ છો? થેન્ક યુ. બસ સરસ. વિમ એઆઈ પાછળનો આઈડિયા શું હતો? આઈડિયા તો આપણે 2 વર્ષ પાછળ જવું પડશે. ChatGPT 3.5 આવ્યું, એને આપણા આઈટી સ્પેસના અંદર તો માર્કેટમાં બધાને જગાડી જ દીધા. તમે તમારી જર્ની ચાલુ કરી SEO થી અને E2M સુધી, તો તમારી જર્નીને તમે તમારા જ વર્ડ્સમાં કહેશો. I saw that there were a lot of things which I did not like, how companies were operating, and I was like, I learned everything what not to do. જેવું કલ્ચર જોઈએ છે કે જે ટાઈપનું બ્રાન્ડ ઓપરેટ થવી જોઈએ, that's how the journey started. There is a failure also કે તમે ટ્રાય કરી, યુ મે ફેલ, તમારે ફરીથી પાછળથી ચાલુ કરીને ફરીથી પ્રોડક્ટ બનાવવી પડે. તો શું માઇન્ડસેટ ચેન્જ થવા? એ ટ્રાન્ઝિશનનો એક્સપિરિયન્સ મને થયો છે ટુ એડ ઓન ધેટ. Welcome back to another episode of Chai Time with ManthanBaba. In today's episode, we will meet two visionary founders who have recently hosted the Get Unstuck event, જેનાથી ઘણા બધા પ્રોફેશનલ્સને AI વિશે ક્લેરિટી મળી હતી. Our first guest is Manish Dudharejia, founder and CEO of E2M Solutions, leading white label agencies with more than 300 team members in Ahmedabad and San Diego. He recently acquired Unlimited WP and currently focusing on E2M to make it AI first company. Our another guest is Ronik Patel. He's a founder and CEO of Weam.ai, a smart AI platform which is helping digital agencies and IT teams to grow in this AI world. He's having a 15 years of experience to work in US with Starbucks and Gate Foundation. So in today's episode, we will learn about AI and journey of Weam.ai. Welcome Manish, welcome Ronik, કેમ છો? થેન્ક યુ. બસ સરસ. સો રોનિક, તમે US થી છો, તો મતલબ તમારા વિશે જણાવશો? મેં તો કહી દીધું રોનિક કોણ છે. હા, તો માય નેમ ઇઝ રોનિક પટેલ. મારી એન્ટરપ્રેન્યોરલ જર્ની અરાઉન્ડ 2012 થી સ્ટાર્ટ થઈ, સો ઇટ્સ બીન અબાઉટ 13 years. અપ્સ એન્ડ ડાઉન્સ, અલગ અલગ આઈડિયાઝ, કંપનીઝ, અમુક લોસના કારણે બંધ કરવી પડી છે, અમુક સક્સેસફુલી એક્ઝિટ્સ કરેલી છે. એન્ડ કરન્ટલી તમે કીધું એમ વિમ એઆઈ કરીને પ્રોડક્ટ છે, એ રન કરું છું. સો વિમ એઆઈ પાછળનો આઈડિયા શું હતો? આઈડિયા તો આપણે 2 વર્ષ પાછળ જવું પડશે. 2022 નવેમ્બરમાં જ્યારે ChatGPT 3.5 આવ્યું, એને આપણા આઈટી સ્પેસના અંદર તો માર્કેટમાં બધાને જગાડી જ દીધા કે ભાઈ AI ઇઝ હિયર. ઇટ કેમ વિથ અ બિગ બેંગ, રાઈટ? એ જ્યારે આવ્યું તો ઇમિડિયેટ હું એવું કે અનલિમિટેડ WP જે તમે મેન્શન કર્યું કે મનીષ એન્ડ E2M એક્વિઝિશન મર્જર થઈ ગયું અમારું. 100+ પીપલ હતા ટીમના અંદર. આઈ કમિંગ ફ્રોમ અ રિસર્ચ બેકગ્રાઉન્ડ, ઇમિડિયેટલી જોઈને લાગ્યું કે આ તો છે જ, આ તો રહેવાનું જ છે, વી વિલ હેવ ટુ અડોપ્ટ ટુ ધીસ. અને એ વખતે જે એડોપ્ટ કરવાની મારી થોટ પ્રોસેસ ચાલુ થઈ, કેવી રીતે રોલ આઉટ કરી આખી કંપનીના અંદર AI, રાઈટ? કોઈ ઇટ વોઝ ટુ અર્લી, કોઈ એવા પ્લેટફોર્મ્સ હતા નહીં, એક્ઝેક્ટલી એડોપ્ટેશન કરવું તો કેવી રીતે કરવું, રાઈટ? એ જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે વિમ એઆઈ સ્ટાર્ટ કર્યું. ગ્રેટ. સો મનીષ, તમે તમારી જર્ની ચાલુ કરી SEO થી અને E2M સુધી, તો તમારી જર્નીને તમે તમારા જ વર્ડ્સમાં કહેશો. First of all, thank you Manthan for having us. I think back in 2007 મેં સ્ટાર્ટ કર્યું SEOમાં કરિયર, and for first 5 years I worked for 2 different companies, and then worked for 2 different companies, and the reason to start was mainly like I saw that there were a lot of things which I did not like, how companies were operating, and I was like, I learned everything what not to do basically, and that gave me an idea. Okay, like in a way થોડો પેસિમિસ્ટિક થઈ ગયો કે આઈ ડોન્ટ થિંક એવી કોઈ કંપની મળશે કે જ્યાં જેવું કલ્ચર જોઈએ છે કે જે ટાઈપનું બ્રાન્ડ ઓપરેટ થવી જોઈએ. Then I was like, why don't I start the one, right? So that's how the journey started in 2012. સો E2M એક વ્હાઇટ લેબલ એજન્સી છે અને મોસ્ટલી તમે સર્વિસમાં વર્ક કરો છો, એન્ડ યુ રિસન્ટલી વિથ વિમ,
તમે પ્રોડક્ટમાં જમ્પ કર્યું તો આમાં ટીમના માઇન્ડસેટમાં શું ફરક કરવો પડ્યો તમારે કે So, સર્વિસનો કેવો છે કે સવારે પ્રોજેક્ટ આવ્યો વી ડીડ ઇટ પ્રોડક્ટમાં દેર ઇઝ અ ફેલિયર ઓલ્સો કે તમે ટ્રાય કરી યુ મે ફેલ તમારે ફરીથી પાછળથી ચાલુ કરીને ફરીથી પ્રોડક્ટ બનાવવી પડે તો શું માઇન્ડસેટ ચેન્જ થવા માંડે so just to clear, E2M and Weam બંને સેપરેટ કંપનીઝ છે કમ્પ્લીટલી. So E2M is mainly હું રન કરું છું and Ronik is a business partner and advisor. And it's the other way around. Weam Ronik રન કરે છે. બંનેની ઓફિસ સેપરેટ છે. સ્ટ્રક્ચર જ બંનેના અલગ છે. તો બંનેની ટીમ જ અલગ છે. થેન્ક યુ ફોર કરેક્ટિંગ મી So I think that problem we don't have as of now. But yes, I see what you say. એ થાય જ usually because you need a very different mindset કે જ્યારે તમે સર્વિસ બિઝનેસ રન કરતા હોય અને પ્રોડક્ટ બિઝનેસ રન કરતા હોય. એ ટ્રાન્ઝિશનનો એક્સપિરિયન્સ મને થયો છે ટુ એડ ઓન દેટ કેમ કે અપ અન્ટિલ દેટ એક સર્વિસ કંપની ચલાવી હતી પછી ત્યાંથી પ્રોડક્ટના અંદર આવું તો ઇટ ઇઝ અ ટોટલ ડિફરન્ટ બોલ ગેમ રાઈટ કે તમારા જે કોર ગોલ્સ છે કોર ઓપરેશન્સ મેથડ્સ છે દેટ્સ ઓન ધ સેમ કલ્ચર થોડું અલગ હોય યોર HR પોલિસીઝ આર ડિફરન્ટ એટલે ઇન અ વે તો બિઝનેસ જ છે પણ આમ જુઓ તો દરેક એરિયાઝના અંદર થોડા તમે ડિફરન્ટલી તમે ઓપરેટ કરો વિચ ઇઝ અ નાઇસ એક્સપિરિયન્સ ટુ ગેટ વન્સ યુ હેવ હેડ અ સર્વિસ એક્સપિરિયન્સ ફોર નંબર ઓફ યર્સ. સો તમે જેનેટિક્સમાં સ્ટડી કર્યું પછી સાસ કંપની બનાવી તમે એક્ઝિટ કર્યું તો આ બધાનો એક્સપિરિયન્સ વીમમાં હેલ્પફુલ થયો રાઈટ એ તો લાઈફ તો યુ કીપ બિલ્ડિંગ ઓન what you have done in the past, right? રિસર્ચનું I would say કે રિસર્ચના અંદર કેવું હોય કે કોઈ બી ટાઈપનું રિસર્ચ હોય તો જનરલી યુ આર મેકિંગ હાઇપોથિસિસ રાઈટ એન્ડ થિયરી તમારી કે આવું કંઈક થવું જોઈએ એન્ડ દેન તમે સપોર્ટિંગ એક્સપેરિમેન્ટ્સ રન કરો છો ઓબ્ઝર્વ કરવા માટે કે વસ્તુ થાય છે કે નહીં રાઈટ ઇન અ વે ઇફ યુ ટેક દેટ સેમ પ્રિન્સિપલ બિઝનેસમાં બી આપણે એ જ કરીએ છીએ એઝ અ ઓનર્સ ઓર ધ લીડર્સ ઓર ફોરવર્ડ થિંકર્સ તમે કંઈક તમારી થિયરી છે કે માર્કેટ નીડ્સ ધીસ એન્ડ ધ પ્રોડક્ટ હેઝ ટુ બી ધીસ વે પછી દેન તમે માર્કેટમાં જાઓ છો અને જ વસ્તુ ટ્રાય કરો છો કે ડઝ ધીસ વોટ માર્કેટ નીડ્સ તમે ઓબ્ઝર્વ કરો છો એ નથી તો રિસર્ચના અંદર બી એ જ હતું યુ કીપ ચેન્જિંગ યોર એક્સપેરિમેન્ટ્સ અન્ટિલ યુ પ્રૂવ ઇટ ઇફ ઇટ ડઝન્ટ હાઇપોથિસિસ પ્રૂવ ના જ થતો હોય તો યુ ઓલ્સો નો કે હાઇપોથિસિસ પ્રૂવ થયો છે ને હાઇપોથિસિસ ચેન્જ કરી નાખો એટલે ઇન અ વે તો દેટ સેમ મેન્ટાલિટી you go into running a business and especially a product business. So yes, it is actually a helpful trait to carry from like a past research experience into a SaaS company. સો જેનેટિક્સ એન્ડ AI ઓર IT આ બધું લિંકેજ કઈ રીતે થઈ ગયું એક રીતે જો તો જેનેટિક્સ એવું છે વી ડોન્ટ નો મચ અબાઉટ like our DNA if you know 5% થી બી ઓછું નોલેજ છે actually what is happening આપણા જીન્સના અંદર શું રહે છે તો that research was interesting તમે એવી રીતે જોઈએ એ અત્યારે સેમ જ છે કે એટલું અન્ડરસ્ટેન્ડિંગ બધાને નથી કે કેવી રીતે કરવું શું કરવું ને શું થાય તો ઇટ ઇઝ એન રિસર્ચ એરિયા રાઈટ and that's something that gets me kick inside કે ઓકે આ રિસર્ચ છે મજા આવશે let's dive deep into it without worrying about the results શું હશે એ શું with a pure intention કે let's figure this out and let's see what something can be made out of this right can we understand this better એટલે એ સ્પિરિટ થી કરો તો વધારે મજા આવશે rather than જો પ્યોર પેલું બિઝનેસ ને ઇન્કમ લોસ ને જો ખાલી કેશ ફ્લો સ્ટેટમેન્ટ્સ જ જોતા રહી જશો તો નહીં મજા આવે સો ગેટ અનસ્ટક ઇવેન્ટમાં તમે એક વાત કરી હતી કે AI બહુ જ જૂનું છે સિન્સ આઈ થિંક વર્લ્ડ વોર ટુ જે તમે કીધું રાઈટ અરાઉન્ડ આફ્ટર વર્લ્ડ વોર ટુ જો તમે એલન ટ્યુરિંગ નામ સાંભળ્યું હોય રાઈટ કે જે જર્મન આર્મીનું જે કમ્યુનિકેશન હતું એ એલાઇઝ યુકે યુએસ વાળા તોડવા માટે અનિગમાં જેમનું મશીન હતું ટ્રાન્સમીટર હતું કે ત્યાંથી એ કોડ ઇન્ક્રિપ્ટ કરીને પછી એનું વાયરલેસ કમ્યુનિકેશન થતું હતું તો વાયરલેસ કમ્યુનિકેશન થતું હતું તો તમે યુકે સાઈડ હોય તો વાયરલેસ કમ્યુનિકેશન છે એ તમે ઇન્ટરસેપ્ટ કરી જ શકો પણ એ સિગ્નલ જે બધું ઇન્ક્રિપ્શન આવશે તો ઇન્ક્રિપ્શન તોડવું પડતું હતું તેના માટે જર્મની વાળું એક મશીન હતું એનું નામ ઇનિગ્મા હતું અને એ તોડવા માટે એલન ટ્યુરિંગે એક નાનું એવું સમથું કમ્પ્યુટર ટાઈપનું એક મશીન બનાવ્યું ત્યારથી કમ્પ્યુટરની સ્ટાર્ટ થઈ રાઈટ આફ્ટર વોર પતી ગયાના 2-3 વર્ષ પછી તો એલન ટ્યુરિંગ હી હિમસેલ્ફ સ્ટાર્ટેડ ટોકિંગ અબાઉટ AI એટલે જો તમે એકવાર કોમ્પ્યુટરનો કોન્સેપ્ટ સમજી જાઓ તો પછી નેક્સ્ટ તમે નેચરલી શું ઈચ્છો કે આ કોમ્પ્યુટરને એટલા સ્માર્ટ કરતો હ્યુમન જેવા જ કેમ સ્માર્ટ નથી થતા એટલે એનો આઈડિયા એઝ અ બર્થ ઇન થિયરી તો ત્યારનો થઈ જ ગયો હતો કે આવું થાય પણ જસ્ટ રિસોર્સિસ વર નોટ અવેલેબલ કે જે કમ્પ્યુટિંગ પાવર જોવો જે ડેટા જોવો એ બધું અવેલેબલ નહોતું એટલે નાવ વી આર સીઈંગ મોર પ્રેક્ટિકાલિટી પણ એઝ એન કોન્સેપ્ટ તો ઇટ હેઝ એક્ઝિસ્ટેડ ફોર ડેકેડ્સ નાઉ ગ્રેટ સો મનીષ મારો ક્વેશ્ચન એ છે કે વિમ
ડિજિટલ એજન્સીઝ કે આઈટી ટીમનો પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરી રહ્યું છે? Uh, I think I'll let Ronik speak more on that thing. But we talk about this, right? That okay, બધાને AI અડોપ્ટ કરવું છે, બટ ક્યાંથી સ્ટાર્ટ કરવું, શું કરવું, એ જ કોઈને આઈડિયા નથી. બધાને એડોપ્ટ કરવું છે. વી ફીલ લાઈક કે Vim is the first step to adopt AI. કે if you don't know anything, કે AI માં મારે શું કરવું, ક્યાંથી ચાલુ કરવું, then start using Vim. That's the first step to adopt AI. So in a simple language, that's how I would put it. Because that's a simple problem that we are trying to solve, right? Is helping IT companies just make some progress in AI. ક્યાંથી start કરવું? That's what we want to do: research, R&D, product feature development, all of those things around that idea. Is like how can we deliver that product or AI adaptation for IT companies? સો આ ક્વેશ્ચન તમને બહુ ઘણી બધી વખત ફેસ થતો હશે કે ચેટ જીપીટી થી મારું કામ થઈ રહ્યું છે, તો વાય શુડ આઈ યુઝ વિમ? આઈ થિંક આપણે જે પ્રી પોડકાસ્ટ રેકોર્ડિંગ પહેલા જે વાત કરતા હતા, રાઈટ, જસ્ટ કન્ટિન્યુઇંગ ઓન દેટ, કે ડિફરન્ટ મોડલ્સ આર ધેર ટુ ડુ ડિફરન્ટ થિંગ્સ. ઇન અ વે અંડરલાઇંગ તો સેમ લાર્જ લેંગ્વેજ મોડલ્સ જ છે, પણ એઝ વી વર ટોકિંગ અબાઉટ કે ક્લોડ ઇઝ ડિફરન્ટ. એનો આન્સર કરવાનો જે આપણે ગુજરાતી કે નજરિયો અલગ હોય છે, તમારી ટેક કંઈક અલગ હોય, મારી કંઈક ટેક અલગ હોય, એટલે ડિફરન્ટ મોડલ્સ આર ધેર ટુ તમે ક્રોસ ચેક કરી શકો. એન્ડ જસ્ટ ઇનફેક્ટ યસ્ટરડે ડે બિફોર યસ્ટરડે કોઈ આઈટી કંપની વાળાનું જતું એને કીધું, હી કેમ વિથ દેટ સેમ સોર્ટ ઓફ ધ ઓબ્જેક્શન ઓર રેઝર્વેશન. આ ચેટ જીપીટી કરીએ જ્યાં મસ્ત જ છે, તો મેં કીધું મને ચેટ શેર કરીને, તો મેં ચેટ જીપીટી વળી ચેટ શેર કરી. ઓલ આઈ ડીડ ઇઝ મેં વિમના અંદર એ સેમ ક્વેશ્ચન ક્લોડને પૂછ્યો, અને જે ક્લોડ વાળો આન્સર આવ્યો, તો મેં કીધું યાર મને તો ક્લિયર લાગે છે. મેં એ ચેટ એને શેર કરી. મેં કીધું એનું કામ રિયલ હતું. કોઈ ક્લાયન્ટનો લેન્ધી ઈમેલ હતો અરાઉન્ડ સિક્યુરિટી, તમે વર્ડપ્રેસમાં કેવી રીતે પ્રોવાઈડ કરો છો અને શું, ઇટ વોઝ અ કોમ્પ્લિકેટેડ મેટર. અને ચેટ જીપીટી એને જે આન્સર આવ્યો, હી થોટ કે ભાઈ આ મસ્ત આન્સર છે, હું ક્લાયન્ટને મોકલી દઉં, ક્લાયન્ટ સમજી જશે કે ભાઈ સિક્યુરિટી માટે અમે આટલું કરીએ છીએ, ડબ્લ્યુપી એન્જિન આટલું કરે છે, નાઇસલી સ્ટ્રક્ચર્ડ. એ જ વસ્તુ મેં ક્લોડમાં પૂછી, તો આન્સરનો ટેક જ એ એંગલથી હતો ને કે દેટ વોઝ ઇટ સીમ મોર રિયલ. તમે ક્લોડ વાળો આન્સર દો તો તમે આ ક્લાયન્ટને આવું મોકલાવ્યું, પેલા ખાલી બુલેટ પોઈન્ટ્સ ના મોકલી દેવાય, કઈ જે રીતે સમજાવવાનું તો ક્લોડે બેટર જોબ કર્યું, રાઈટ. એટલે ઇટ્સ નોટ કે જસ્ટ એ બધી પરપ્લેક્સિટીની આપણે વાત કરતા, રાઈટ, કે સર્ચ કરવું હોય તો ઇટ્સ ક્લિયરલી બેટર દેન બીજા કોઈ રીતે. એઆઈ વિથ સર્ચ રિયલ ટાઈમ જે કરવું હોય એ રીતે. વી ઓલ નો ફ્યુ મંથ્સ અગો ડીપ માઇન્ડ્સનું છે માર્કેટમાં હતું. ડીપ માઇન્ડ્સ છે, લેટ્સ નોટ ડિસ્કાઉન્ટ લામા and Gemini. They're doing also the great things. આપણે એ વાત કરતા હતા કે Gemini is so good with the research oriented task because Google has the data from the last couple decades, right? એટલે એ ડેટાની the advantage Google in a way has, right? એટલે એમના અંદર we connect with all these models, right? કે let's not be model specific here because આજે કોક મોડલ વાળા આગળ છે, we don't know કે 6 months પછી બીજા એટલા more specific and specific models આવી રહ્યા છે, right? So there will be maybe more specific models for IT company itself, right? So the idea behind Vim is like it's not just about one platform. Just going back to adaptation કરવાનું છે, મોડલ પ્રોવાઈડર તો જે હશે આપણને એનાથી એટલો બધો કંઈ ફરક ના પડે as long as આપણું કામ એનાથી effectively ડન થઈ જતું હોય અને પ્રોડક્ટિવિટી એફિશિયન્સી મળતી હોય એનાથી. ગ્રેટ. સો તમે તમારી ટીમમાં, કારણ કે જ્યારે પણ આપણે ટીમને એઆઈ યુઝ કરવાનું કહીએ તો દે ગો બેક ઇન ઓટોમેશન કે આ વસ્તુ તો પહેલેથી થાય છે સર, મારે એઆઈમાં આ તો થાય છે, સેમરસથી થાય છે કે આનાથી થાય છે. તો તમે તમારી ટીમને ફર્સ્ટ ટાસ્ક શું આપ્યું હતું એઆઈ એક્સપ્લોર કરવા માટે? I think I was just about to add on top of what Ronik said, right? What Vim does, it solves a like real problem because at E2M we have like 300 people. હવે કેવું થાય કે કોઈ બી મોડલ બધા એમ કહે છે કે અમને ચેટ જીપીટી જોઈએ. We cannot provide like paid chat GPT to everyone for two reasons. The cost is too high. Second is even after paying, we don't know કે એ લોકો એ યુઝ ફુલ્લી કરશે કે નહીં. સબસ્ક્રિપ્શન $20 લઈ લીધું, but what if they use like one message a day અને આખા મંથમાં એ લોકો 20-30 મેસેજ 50 મેસેજીસ જ કરે છે. એન્ડ દેન કાલ સવારે બીજું મોડલ આવે છે, દેન લોકો મારે આનું પેઇડ ટ્રાયલ લેવું છે, આનું પેઇડ ટ્રાયલ લેવું છે. આઈ થિંક સો one problem Vim solves is like it is a very cost effective way of using all the models, specifically the chat GPT, which is the most popular one, right? Secondly, as an organization, it gives us a data કે તમારા કયા પર which people are using the most, કોણ ઓછો યુઝ કરે છે, તો એનાથી એક્ઝેક્ટલી તમને ખબર પડે છે. હવે એ ડેટા એનાલિસિસથી વી અન્ડરસ્ટેન્ડ ધ પેટર્ન. ઓકે, કયા એમ્પ્લોઈઝ છે વધારે યુઝ કરે છે, કોણનું
કયા લોકોની ક્યુરિયોસિટી વધારે છે. સો રેઝિસ્ટન્સ વોઝ ઓબ્વિયસલી ધેર, બટ ઇટ વોઝ મોર અબાઉટ લાઈક because we have been using Vim within E2M, so we did a one training as well કે ભાઈ આ tool છે, and then we had like our senior developers and project managers, they were convinced, they were like started using it like. So અત્યારે even like એવું નથી કે adoption is like on a top level, but there is an adoption, there is always resistance રહેશે જ. એવું તો નથી જ કે everyone will be adopting it like crazily, but awareness, right? So we did like last Saturday, just 2 days back, અમે લોકોએ another get unstuck કરી just અમારા team માટે. Okay. And that's where we did an awareness. So I think in order to change the mindset, very important is showing them the actual use cases. So in that event, like similar થોડા talks change થઈ ગયા હતા, અમારી ટીમના customized talks હતા, but actually 2 sessions એવા થયા કે જ્યાં ખુશ્બુ અને દર્શનનું સ્પેસિફિકલી where they actually how they are using it, એ લોકોએ શું ઓટોમેશન્સ કર્યા છે, કેટલો એમનો ટાઈમ સેવ થાય છે, વાઇબ કોડિંગ શું છે, કે આ સ્લેક્સ જોડે ઇન્ટિગ્રેશન કર્યા છે. તો those turned as an inspiration for people, and now we are excited to see our team કઈ રીતનું adopt કરે છે. So I personally feel like કે in order to increase adoption ratio, તમારે એને actual use case બતાવવા પડશે, and then only તમે એને inspire કરી શકશો. And then you have to just give them an exercise that okay કયા ટાસ્ક છે, ચલો સિમ્પલ ટાસ્ક હશે એનાથી સ્ટાર્ટ કરો, don't start with like expert level ના ટાસ્ક. અધરવાઇઝ એમાં એવું થાય છે કે then they are like કે ના તો નથી થતું એક્ઝેક્ટલી, ઓર લેટ્સ સે આપણે જે પહેલા વાત કરતા હતા before we started, like 80% જ થાય છે or 20% જ થાય છે. ગ્રેટ. સો ગેટ અનસ્ટકની વાત થઈ, તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો ગેટ અનસ્ટકથી, કે મતલબ લોકોએ આવીને તમને આફ્ટર ઇવેન્ટ ફીડબેક આપી હોય કે they learn this? Because for me it's a great event. મારો જે AI નો પર્સપેક્ટિવ હતો, બીકોઝ બિફોર ધ ઇવેન્ટ હું મતલબ ડાર્કમાં હતો કે શું છે AI બિઝનેસ ખાઈ જશે કે જોબ ખાઈ જશે. દેન મારો આઈડિયા ક્લિયર થયો, મારો થોટ્સ ક્લિયર થયા કે AI તો રહેવાનું જ છે, જે તમારા જ વળતા AI તો રહેવાનું જ છે, બટ આપણે ચેક કરવાનું છે કે આપણે AI થી બિઝનેસ કઈ રીતે જનરેટ કરી શકીએ. સો તમારા ટેક અવે શું હતા આફ્ટર ઇવેન્ટ ઓર ડ્યુરિંગ ઇવેન્ટ? I think first of all, like experience was amazing. Feedback was overwhelming. બધા લોકોને બહુ મજા આવી. I mean, અને એક ક્વેશ્ચન હજી એડ કરું કે તમારા ગેટ અનસ્ટક શેડ્યુલ કરવાનો કે હોસ્ટ કરવાનો મોટો શું હતો? કારણ કે ઘણા બધા એ ક્વેશ્ચન પૂછ્યો હતો. I think મોટિવ તો સિમ્પલ હતો કે નોલેજ શેરિંગ, કે એક એવું હતું કે we got lucky કે we have a first mover advantage, right? Because Ronik is building product for since last 1.5 year and more than that, and the other 2 people like Khushbu and Darshan, they've been exploring AI out of their curiosity for more than a year. And when I got lucky, I'm surrounded by these people, and when I actually saw કે આ લોકો શું કરે છે, and then I'm like okay, this is amazing, કે I think આપણે લોકોએ આ બધું શેર કરવું જોઈએ. because આ પહેલા જેવું છે, right, કે going 20 years back પેલો ઇન્ટરનેટનું અડોપ્શન ક્રેઝીલી થાય છે, અને back then આપણે એટલી અવેરનેસ નથી, but now we know that this is another breakthrough technology after internet. So this is going to transform entire industry, and we know કે the demand જે આવશે AI integration ની pretty much every single internet businesses માં આવશે, every single internet businesses માં, right? એટલે એની સપ્લાય માટે I think ઇન્ડિયાની સર્વિસ ઇન્ડસ્ટ્રી માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. And we were like why don't we put together something like that and let's see what it say. અમને એવું હતું કે okay, this is something લોકોને ખબર હશે, but actually ઇવેન્ટ કરી ત્યારે આઈડિયા આવ્યો લોકોને ઘણો બધો આઈડિયા નથી. So we felt good કે ચલો we were able to ignite that curiosity, spark કરી શક્યા લોકોમાં. And another thing also, like કોઈ બી સબ્જેક્ટ છે ને તમને આવડતો હોય ને થોડો બી, અને થોડો પણ સરસ આવડતો હોય, યુ ટ્રાય ટુ ટીચ, બીકોઝ એમાં ને એમાં તમારું લર્નિંગ બી વધે. સો આઈ થિંક ઘણા બધા એવા કેસીસ આવે છે, અને રોનિક વિલ ટોક અબાઉટ ઇટ. હમણાં જે 1-2 કંપનીઝને મળ્યો કે જે
લોકો એટેન્ડ કરી હતી અને it was so inspiring કે એકચ્યુઅલી એવું લાગ્યું કે ઓ વાવ વી ગ્લેડ વી had put together this event, the one to બે કંપનીઝ ને મળ્યો, the guys logged જે in. રીતે તમે કીધું ને કે you are spending 30 minutes every day. So I met someone, he said now after the event, every Saturday I spend 12 to 6 hours locked in a room, and I only do further studying and getting deep into the subject of AI. 6 hours for a day. And he's like, this is fun. It had been like already like 3 Saturdays or something that he has done it. That's like 20 hours that otherwise આપણે ના વિચારતા એવું કે શું જરૂર છે થશે તો લાઈક જનરલી પેલો વેઇટ એન્ડ વોચ વાળો જે આપણો સ્ટાન્ડર્ડ રિસ્પોન્સ વેઇટ એન્ડ વોચ હોય એના કરતા ઇટ હેલ્પ્સ યુ ચેન્જ ધ રિસ્પોન્સ રાઈટ અને દેન યુ ફીલ ગ્લેડ અબાઉટ ઇટ that wow we were able to yes. deliver that. We just wanted to give a value without thinking about exactly શું રિસ્પોન્સમાં મળે છે, but then when you get a good response, of course that feels nice, right? સો એક રિયલ યુઝ કેસ વિમનો જે તમે જોયો હોય એવું કોઈ શેર કરશો? સારા એવા તો યુઝ કેસીસ છે. ફની વાળા બી હોય લિટલ, તો હું પેલા ફની એક વાળો શેર કરું. એક ડેવલપરે પેલા શેર્ડ બ્રેઇન નો ને બધો જે કોન્સેપ્ટ છે, વી આર નોટ ટોકિંગ ટુ મચ ઇન વોટ ધ પ્રોડક્ટ ડઝ, બટ ક્વિકલી તો એસઈઓ પર સરે ડેવલપરને કીધું છે કે આ ચેન્જ કરી દો, એસઈઓ ની આ ઓડિટ છે. એટલે ડેવલપર કે આ ના થાય, જે સ્ટાન્ડર્ડ અમુક વાર એસઈઓ વાળાને રિસ્પોન્સ જતો હોય આવું ના થાય સાઇટની અંદર એમ. તો એસઈઓ ધ પર્સન શી વોઝ સ્માર્ટ, એ પેલા શેર્ડ બ્રેઇનમાં ગઈ, ચેટ જીપીટી જોડે પૂછી લીધું કેવી રીતે થાય ના, પછી પેલાને ટેગ કરી નાખ્યો કે જો આ તો મને કહે છે આ રીતે થાય. એટલે કોલેબોરેશન કે જે એક એસેન્શિયલ આઈડિયા જો બિહાઇન્ડ વેબ કે સિંગલ તો તમે કદાચ એડોપ્ટેશન કરી નાખશો, પણ આખી કંપનીને કેવી રીતે કરાવો, રાઈટ? તો જે સિમ્પલ યુઝ કેસીસ લાઈક દેટ, જે કરંટ અમે જે વિમમાં અંદર તમે કહેતા એઆઈ ઓટોમેશન, વી આર મર્જિંગ બોથ ઓફ ધોઝ થિંગ્સ એઝ વેલ. ઓટોમેશન હેઝ બીન અરાઉન્ડ ફોર અ લોંગ ટાઈમ. People did not adopt it then for whatever reason, because I mean the reason was sort of clear, because meaning we were not able to automate the meaning, and any automation you think about it at certain point એક એવી વસ્તુ આવી જાય કે યાર એ તો કોઈ હ્યુમન ને જોઈને કહેવું પડશે ને કામ કરવાનું છે, એના કારણે આખું ઓટોમેશન ક્યાં કાંઈ ઉભું રહી જતું હતું. નાવ ત્યાં આગળ ખાલી તમે મોડલને પ્લગ કરી નાખો છો અને મોડલ ઇઝ એબલ ટુ ટેલ યુ કે ચલો હવે આ ડિરેક્શન લઈએ. એટલે જે ઓટોમેશન જે થતા હતા દે આર ગોઈંગ એટ અનધર લેવલ નાવ, જસ્ટ બીકોઝ કે આવા એક બે ક્રિટિકલ સ્ટેપ્સ અનલોક થઈ ગયા. એટલે ઇન વિમ વી કોલ ધમ પ્રો એજન્ટ્સ, કે એ આખા ઓટોમેશન અમે જ બિલ્ડ કરીને અંદર ઓફર કરીએ છીએ. એટલે યુ ડોન્ટ ડુ નથિંગ, કે સર્ટન પ્લેટફોર્મ લાઈક એનેટ ઇન, ઝેપિયર, મેક.com બધું કનેક્ટ તો બધું કરીએ પણ જાતે જઈને બધું મથવું તો પડશે ને, બધું કનેક્શન કરો અને કરો. એમાં વિમ વોટ વી આર થિંકિંગ ઇઝ, સિન્સ વીવ બીન અરાઉન્ડ ફોર ધીસ આઈટી સ્પેસ સચ અ લોંગ ટાઈમ, we know use cases, so we can automate those use cases with AI within Vim, so you're not having to do anything, you don't need a separate account. team આખી onboard કેવી રીતે કરશો એના ટેન ઉપર, રાઈટ? એ બધું બી વિચારો કે રિયલ પ્રેક્ટિકાલિટી હાઉ થિંગ્સ વુડ વર્ક. પ્લસ શું એક જ પ્લેટફોર્મ છે, ત્યાં આગળ ફોર એક્ઝામ્પલ અમારો QA પ્રો એજન્ટ છે, રાઈટ? યુ ગિવ અ URL એન્ડ હિટ એન્ટર, સાઇટ લાઈવ જાય એના પહેલા જે પેલું ક્વિક ટેસ્ટ કરવાનું હોય ને, સોશિયલમાં એકચ્યુઅલ લિંક તો એડ કરી છે ને ફૂટરના અંદર, ગ્રામેટિકલ એરર કે પેજ ઉપર રહી નથી ગઈ, આ બધું ટિપિકલી 1-2 કલાકની એક ફાઇનલ ગો લાઈવની જે પ્રોસેસ હોય એનો એક એજન્ટ જ બિલ્ડ કરી નાખે. મોડલ છે, પેજ સ્પીડ ઇનસાઇટની APIs છે, સેમરસની APIs છે, આ બધું યુઝ કરીને અમે તમને બેકગ્રાઉન્ડમાં બધું કરીને કે યુ ડોન્ટ નીડ ટુ નો કે ભાઈ આ બધા મારે ઇન્ટિગ્રેશન કરવા પડશે, રાઈટ? તો એ ટાઈપના ધોઝ આર ધ ટાઈપ ઓફ યુઝ કેસીસ ધેટ વી આર નાઉ બિલ્ડિંગ. ધેટ્સ અમેઝિંગ. હવે તમને બંનેને ક્વેશ્ચન છે કે 3 વર્ષમાં દરેક કંપનીને AI એજન્ટ જોઈશે, એટલે આ હું મતલબ તમે આનાથી અગ્રી થાઓ છો કે હું બહુ જ ઓપ્ટિમિસ્ટિક છું? આજે જ સેમ ઓલ્ટમેનનું સવારે એક ઇન્ટરવ્યુ વાંચ્યું, એ એવું કહે છે કે 2025 જ એજન્ટ્સનું યર છે. 2026 વિલ બી મોર અબાઉટ લાઈક વર્ક ફ્લો આખો AI થી ઓટોમેટ થશે. એ સેઇંગ 2027માં તો એકચ્યુઅલી ફિઝિકલ વર્લ્ડમાં AI આવી જશે, વિચ ઇઝ રોબોટિક્સ, રાઈટ? બટ રિયાલિસ્ટિકલી એવું લાગે છે બીકોઝ ધ વે દે આર ટોકિંગ ઇઝ લાઈક કે ભાઈ એજન્ટ્સ ફૂલ ફ્લેજ લોકો બનાવી શકશે આ યરમાં. બટ આઈ થિંક બિઝનેસીસને અત્યારે મોટી ચેલેન્જ એ છે કે બિઝનેસીસને પોતાના ઓપરેશન્સ બી રન કરવા છે, એ લોકોના પોતાની માર્કેટિંગ ચેલેન્જીસ છે, કેશ ફ્લો ચેલેન્જીસ છે. એટલે હવે આ જે બી કરવું છે એડોપ્શન એ લોકોને, એમાં ક્યાં કોસ્ટ ઇન્વોલ્વ હશે. એ લોકોએ હાયર કરવા પડશે એજન્ટ્સ, AI એજન્ટ્સ બનાવવા માટે ટીમ હાયર કરવી પડશે, ઓર બહારની કંપનીને હાયર કરવી પડશે. એટલે એડોપ્શન્સ આઈ ડોન્ટ થિંક 3 વર્ષ બી લાગશે. મને લાગે છે પર્સનલી એવું લાગે છે કે આઈ થિંક
બાય ધ એન્ડ ઓફ ધીસ યર બધી કંપનીઝ હશે ને એમાં કોઈ એકાદ એજન્ટ તો વર્કિંગ હશે ફોર શ્યોર. બટ વન થિંગ આઈ વોન્ટેડ ટુ એડ, અત્યારે છે ને લિંક્ડઇનમાં એવી બધી બહુ પોસ્ટ આવે છે કે મેં આ એક એજન્ટ બનાવ્યો ને મારા 5 એમ્પ્લોઈઝ રિપ્લેસ કરી દીધા છે, રાઈટ? હવે જસ્ટ સો યુ નો, આ બધું ક્લિક બેટ છે. એટલે આવી જો તમે પોસ્ટ જોવો છો તો એવું ના વિચારતા કે તમારો એક એઆઈ એજન્ટ 5 જણાને રિપ્લેસ કરી દેશે. ઇટ્સ નોટ ગોઈંગ ટુ હેપન. એવું તો નથી જ કે એઆઈ ઇઝ હિયર ટુ રિપ્લેસ હ્યુમન્સ. યસ, એ 5 જણાની ઇફિશિયન્સી વધી જશે. એવું થશે કે 5માંથી તમારે એટલે કે 20% ઇફિશિયન્સી વધે છે, 1% ફ્રી થઈ ગયું, ભાઈ એ પર્સનને તમે બીજે યુટિલાઇઝ કરી શકશો. સો આઈ થિંક અત્યારે ક્લિક બેટ બહુ ચાલે છે એન્ડ દેર આર સો મેની યુઝ કેસીસ કે જ્યાં એ લોકો ખાલી એજન્ટના નામે કંઈ છે નહીં, એટલે મોડલ્સ બી યુઝ નથી થતું ઘણી વાર પાછળ, ઓટોમેશન જ હોય છે, રાઈટ? સો બટ યસ, ટુ આન્સર યોર ક્વેશ્ચન, આઈ થિંક ઇટ વિલ હેપન સુનર દેન દેટ. સો ડુ યુ થિંક ઇન નેક્સ્ટ 5-6 years એવી કોઈ કંપની આવશે કે જેમાં 2 જ એમ્પ્લોયી હોય અને $1 billion માર્કેટ રેવન્યુ કે માર્કેટ વેલ્યુ હોય? એ ક્લાસિક પેલો ક્વેશ્ચન છે ને, સેમ ઓલ્ટમેને કીધું હતું ને, એટલે તેને એ બહુ વાયરલ થઈ ગયું છે કે ભાઈ ફ્યુચરમાં 1% $1 billion ની કંપની બનાવી શકશે. પર્સનલી આઈ ફીલ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ, because when you are talking about $1 billion company, it is impossible for one person to run it, because તમારે કસ્ટમર સર્વિસ જોઈએ, આમ કેટલી બધી વસ્તુ એમાં ઇન્વોલ્વ હોય, એક પર્સન ના જ કરી શકે. એટલે મે બી એનો આઈડિયા એવો હશે, એ કહેવાનો ઇન્ટેન્ટ એવો હશે કે એક પર્સન એટલા લેવલ ઉપર એ વિચારી શકશે ઓર ઓટોમેટ થઈ જશે કે વિધિન એ થશે. નોટ નેસેસરી કે તમારી પાસે લાર્જ ટીમ જોઈએ in order to create like a $1 billion company, right? Like even with a small team, I think Cursor નું એવું છે, right? કે the Cursor is very small team and we were reading about Bhavsar when yes. they pivoted into it, they had like 25 people team. Yeah, exactly. Like So small એવું team. થાય છે 50-100 લોકોમાં $100 million નું રેવન્યુ કરે છે. But one idea I don't like around this thing personally is like, તમે જ્યારે કોઈ $1 billion ની કંપની બનાવતા હોય ને, you actually want to share that wealth with other people. તમારે એકલા નહીં, એકલી કંપની બનાવવામાં મજા જ નથી, right? The fun is like you are surrounded by amazing people. તમે જોડે એક પ્રોડક્ટ બનાવો છો, એ એક્સપિરિયન્સ છે, right? So this entire crew is like recording this podcast. એ બધા હવે જે જોડે એક ગ્રુપ એક્ટિવિટી છે, that's the fun, rather than one person is like just doing and like enjoying the fruit of that. That's great. So સેમ ઓલ્ટમેનની જ વાત થતી હતી અને આ જ ક્વેશ્ચન મેં ઇન અ પાસ્ટ એક બીજા પોડકાસ્ટમાં પણ પૂછ્યો હતો કે સેમ ઓલ્ટમેને કીધું કે ઇન્ડિયા કાન્ટ મેક ChatGPT. So what is your take on that? થોડું last year it's been over a year since then, right? I think that back then તો થોડી scarcity તો હતી જ in terms of the mind who actually understood that level of training. or training તો LLM training તો કોઈ બી કરી નાખે, પણ જે scaling laws જે છે they are very complicated. કે તમારી જોડે આપણે કે આપણે એ રીતે વાત કરતા હતા કે હાઉ મેની મશીન લર્નિંગ ડેવલપર્સ આર ઇન અમદાવાદ રાઈટ નાઉ, રાઈટ? પણ એ જ કોન્સેપ્ટથી તમે જુઓ કે સ્કેલિંગ લોઝ, હાઉ મેની પીપલ હુ હેવ એક્સપિરિયન્સ ધ સ્કેલિંગ લોઝ, રાઈટ? કે આપણે જો તમે ગેટ અનસ્ટકમાં બી મારી ટોકમાં સાંભળ્યું હોય તો કે ન્યુરલ નેટવર્ક ઈચ સ્ટેજ આપણે શું ડિસાઇડ કર્યું, મોટું કરીએ, સ્કેલ કરી જાવ છો. વુડ ઇટ વર્ક એટ દેટ સ્કેલ, અને એક્ઝેક્ટલી કયા પેરામીટર્સ શું બદલવું પડશે સ્કેલ સાથે? ઇટ વોઝ જસ્ટ વેરી ફ્યુ પીપલ, આઈ થિંક, જ્યારે સેમ ઓલ્ટમેન made that statement, there were like probably 100 people in the world who actually had experienced that scaling loss. એટલે એ એંગલ થી કહેતો હતો કે that is not possible, કેમ કે it's just કે ઘણી 4 કંપની કરી રહી છે અર્થ ઉપર સ્કેલિંગમાં, એ બધા માણસો ત્યાં છે, તો you just don't have that people. But I don't think that statement means કે forever, right? Definitely not forever, because technology we know things becomes commodity very fast. It doesn't take long before that know-how will be shared with millions more people. I think Sarvam.ai already ઇન્ડિયાનું પેલું LLM છે ને, ગવર્મેન્ટ ઓફિશિયલી ટાઈપ કર્યું છે અને ગવર્મેન્ટે ઓફિશિયલી $200 million ઇન્વેસ્ટ કર્યા છે. વેરી સ્મોલ અમાઉન્ટ ફોર LLM. બટ એમાં થોડું એવું કન્ટ્રોવર્સી બી થઈ હતી. સમવન આસ્ક્ડ ગવર્મેન્ટ કે તમે આના, ઇટ્સ એ ગવર્મેન્ટ મની, બટ તમે લાઈક એને ઓપન સોર્સ કરવાનું તો કે ના, અત્યારે કોઈ એવા પ્લાન નથી. વોઝ લાઈક બેસિક, આઈ ડિડન્ટ રીડ એટ લેન્થ,
But yeah, I think people are doing it. Yep. So, રોનિત, આપણી ટ્રેડિશનલ એસઓપી છે અને પ્રોમ્પ્ટ લાઇબ્રેરી, આ બંને વચ્ચે ડિફરન્સ શું? ટ્રેડિશનલ એસઓપી ધીરે ધીરે જતા રહેશે. ઇટ્સ આઈ થિંક ધ ઇન્ટરફેસ ઇઝ ચેન્જિંગ. ઇટ્સ ધ સેમ ઇન્ફોર્મેશન. પણ ટ્રેડિશનલ એસઓપીઝ અમે 2018માં આઈ રિમેમ્બર એટ માય કંપની મેં બનાવવાનું ચાલુ કરી હતી. અમે નોશન એ વખતે એડેપ્ટ કરી નાખ્યું હતું. નોશનમાં 150-200 એસઓપીઝ એડ કરી નાખ્યા હતા. એન્ડ દેન વી રિયલાઇઝ કે એ મજા આવી. 2-3 મહિના જ્યારે પ્રોસેસ ચાલી હતો એમ પછી પીપલ વોર નોટ ગોઈંગ બેક ટુ ધોઝ એસઓપીઝ. ઓલ્સો અમારું જે 2-3 મહિનાની આખી ડ્રાઈવ હતી, એકવાર આપણી ડ્રાઈવ પતી ગઈ પછી જ્યારે 4-5 મહિના પછી એસઓપીઝ જોયા તો એસઓપીઝ ના અંદર ચેન્જની જરૂર હતી. ટુ ગીવ યુ એન એક્ઝામ્પલ, એક તમે વર્ડપ્રેસ જ કરતા હતા તો વર્ડપ્રેસના અંદર ફોર એની બેકઅપ્સ યુ વિલ યુઝ માઇગ્રેટ ગુરુ. ધેટ્સ વોટ ઇટ સેઝ ઇન અવર એસઓપી એન્ડ હિયર આર ધ સ્ટેપ્સ ટુ યુઝ માઇગ્રેટ ગુરુ. પછી કંઈક 6 મહિના થયા ને એ પ્લગિન અમે ચેન્જ કરી નાખ્યું, ચલો હવે માઇગ્રેટ ગુરુ નથી બદલવું, પણ એસઓપી કદી બદલાવ્યો નહીં ત્યાં આગળ, રાઈટ? એ નોશન ઉપર એટલે ઇટ હેડ ધેટ ઇશ્યુ વેર ઇટ ઇઝ રિટન બટ ઇટ્સ નોટ ઇન પીપલ્સ હાર્ટ ઓર કલ્ચરમાં એસઓપી પેલો ગયો નથી, રાઈટ? એને વિચ વોઝ અ વેરી આઈ સ્ટડીડ ધેટ સબ્જેક્ટ કે હાઉ ટુ સોલ્વ ધીસ. કોઈ બી ટીમ્સના અંદર આવી રીતે કોઈ બી વસ્તુ રોલ આઉટ કરતા હોય તો ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ થિંગ to change their mindset around that, right? Often that message you shared, somebody said like really nice thing. What we do is we keep adding things. Like તમને ક્યાંક તમે ઇવેન્ટમાં ક્યાં તમને 5 આઈડિયા, તમે કંપનીમાં જઈને 5 આઈડિયા એડ જ કરો છો, સામે કયા 5 આઈડિયા તમે નીકાળવાનું કહો છો. ટીમને કદી એમ કહો છો કે આજથી પછી આ 4 વસ્તુ આપણે નથી કરવાની. આપણે ઓલવેઝ શું કહીએ છીએ કે આ 4 વસ્તુઓ તમારે કરવાની ચાલુ કરવાની છે, એટલે નીકાળતા તો કઈ છે જ નહીં. એટલે એ ડાયલ્યુટ થઈ જાય કેમ કે તમે 500 વસ્તુ એડ કરાવી દીધી છે. એટલે મીનિંગ ગેટ્સ લોસ્ટ ઇવન ઇન આઈટી કંપનીઝ. હું તો એક એસઓપી નું પિક્ચર કહું છું. ઓફકોર્સ એટ ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન એસઓપી તો જબરજસ્ત રીતે ફોલો થતા હોય, રાઈટ? બટ આઈ એમ સ્ટેટિંગ એઝ એન આઈટી કંપની એક્ઝામ્પલ. તો પ્રોમ્પ્ટ્સ એનાથી એવું શું થશે કે દેટ એન્ટાયર એક્સપિરિયન્સ જે રીતે ગૂગલ સર્ચની જગ્યાએ નાઉ લોટ ઓફ ધ સર્ચ ક્વેરીઝ યુ ડુ ઇટ ઇન ચેટ જીપીટી, કેમ કે ઇન્ટરેક્શન વાળા એક્સપિરિયન્સમાં મજા આવે છે. પેલો એક્સપિરિયન્સ એવું લાગે છે એકલા ગૂગલ સર્ચ કરો છો. તો સેમ થિંગ એસઓપીઝમાં એવું થશે કે પેલું એકલું વાંચીને એવું થતું હતું કે કોને લખ્યો હશે ને ક્યારે લખ્યો હશે, વર્સિસ દેટ એસઓપી કેન બી કન્વર્ટેડ ઇન્ટુ એન એજન્ટ ઓર અ પ્રોમ્પ્ટ, રાઈટ? અને ત્યાં ઇન્ટરેક્શન કરવાની મજા આવશે. એન્ડ આઈ થિંક ફોર ધેટ રીઝન દેટ શિફ્ટ વિલ હેપન. રોનિકે વર્ડપ્રેસની વાત કરી અને વર્ડપ્રેસ એટલે તમારી મારે વાત કરવી જ પડે. તો મારે જસ્ટ વર્ડપ્રેસમાં એઆઈ કેવી રીતે, બીકોઝ રિસન્ટલી એઝ આઈ નો કે વર્ડપ્રેસે પોતાની પ્લેટફોર્મ કર્યું છે કે તમે જસ્ટ પ્રોમ્પ્ટ લખો ને wordpress.com ની વેબસાઇટ બની જાય છે. તો આવા શિફ્ટ તો મતલબ કે તમારી કંપની માટે તો ટફ રહેશે. Oh, 100%. Yeah. I mean, we already started adopting that thing, and Saturday हमारी जो event थी तो we showed few AI heroes કે જે already they started using it where કે કોઈ ટાસ્ક હોય અને કોઈ ડેવલપર actually 30 hours નું estimation આપેલું હોય but they were able to do it in like 4-5 hours. So editors બધા યુઝ કરવા માંડ્યા છે. હવે અમે લોકો we are going AI first where we are thinking that in fact કાલે જ અમે લોકો એક ફાઇનલ કર્યો છે કેન્ડિડેટ કે એનો રોલ પર્ટિક્યુલર એ જ હશે ખાલી AI ઇમ્પ્લિમેન્ટર ઇન વર્ડપ્રેસ ડિવિઝન. ગ્રેટ. But yes, you are right. It's going while we talk કોઈ બનાવતું બી હશે, we never know. So I think like simple theme based websites હશે ને 5-10 pages ની આપણે કહીએ બ્રોશર ટાઈપ વેબસાઇટ, રાઈટ? કેટલોગ વેબસાઇટ એ બિઝનેસ જતો રહેશે. એ આઈ ફીલ લાઈક મે બી અત્યારે જતો બી રહ્યો છે, રાઈટ? કે આઈ હેવન્ટ લુકડ એટ ધ એક્ઝેક્ટ ડેટા ફ્રોમ ટીમ કે આપને વિચ ઇઝ સમથિંગ લાઈક નાઉ એઝ વી સ્પીક આઈ શુડ ટોક ટુ ટીમ કે લાઈક લાસ્ટ કપલ ઓફ મંથ્સનું એનાલાઇઝ કરીએ ને આઈડેન્ટિફાઈ કરીએ કે એ પ્રોજેક્ટ્સ આવે છે કે નહીં આવે. બટ પ્રીટી મચ એ જતો રહેશે. આઈ થિંક કસ્ટમમાં થોડો ટાઈમ લાગશે બટ યુ નેવર નો. there will be a builder, but again એક 5RR જે કંપની છે 5 ગીગ વાળી કંપની છે ઇઝરાયલ, ઇફ યુ નો, એના CEO એ જ્યારે નહીં આખી કંપની ટીમને ઈમેલ કર્યો ત્યારે એને બહુ સરસ લાગ્યું કે ભાઈ ન્યૂ ઇમ્પોસિબલ વિલ બી એ ન્યૂ ડિફિકલ્ટ. એટલે હવે એવું થશે કે જો આ બિલ્ડર્સ બધા AI બિલ્ડર આવશે, વર્ડપ્રેસમાં પેજ બિલ્ડર હોય, હવે AI વેબસાઇટ બિલ્ડર્સ આવશે, if these builders are able to build sites 80-90%, તો એવું આવશે કે ઘણા બધી એવી રિક્વાયરમેન્ટ્સ આવશે કે જે પેલા પોસિબલ નથી. એક્ઝેક્ટલી. એટલે અત્યારે વી ડોન્ટ રિયલાઇઝ પણ કેટલી બધી વસ્તુ એવી થાય છે અત્યારે કે જે એકચ્યુઅલી 1-2 વર્ષ પહેલા પોસિબલ જ નથી.
બટ હવે કેવું છે કે વી ટેક ઇટ વેરી કેઝ્યુઅલી. વાય? બીકોઝ વી આર સો મચ બિઝી ઇન ડુઈંગ વોટ વી આર ડુઈંગ, વી ડોન્ટ રિયલાઇઝ દેટ થિંગ. સો ગેટ અનસ્ટકમાં તમે જ એક્ઝામ્પલ દેખાડ્યું હતું કે વેબસાઇટના મેટા ટેગ અને મેટા ડિસ્ક્રિપ્શન વર્ડપ્રેસમાં જ ઇન્સર્ટ થઈ જતા હતા યુઝિંગ વેબ, આઈ થિંક. સો એની તમે ડિટેલ કહેશો? મેં એક્ઝામ્પલ જોયો હતો ગેટ અનસ્ટકમાં. એ આપણે એક માઇક્રો દર્શને બતાવ્યું હતું. માઇક્રો એપ્લિકેશન એણે બનાવી હતી કર્સરથી. 4 hours એણે એપ્લિકેશન બનાવી હતી. એસેન્શિયલી કોઈ બી વેબસાઇટની URL તમે એમાં એન્ટર કરો છો, એનો આખો સાઇટમાં બે પુલ કરી લેશે, એના એક્ઝિસ્ટિંગ ટાઇટલ ને મેટા ડિસ્ક્રિપ્શન ફેચ કરી લેશે, એન્ડ ન્યૂ ટાઇટલ એન્ડ મેટા ડિસ્ક્રિપ્શન રેકમેન્ડ બી કરી દેશે. એન્ડ દેન કીવર્ડનું ફિલ્ડ છે, તો ઇવન તમારે એને ફર્ધર ઓપ્ટિમાઇઝ કરવા હોય, કોઈ કીવર્ડ ઇન્સર્ટ કરવો હોય તો બી થઈ જશે. દેટ એન્ટાયર એપ્લિકેશન હી બિલ્ટ in 4 hours. So that was the actual use case, because major SEO લોકો શું કરતા હોય કે એવરી પેજમાં જાય છે and they read the content or one by one URL એડ કરે છે, અને એ કન્ટેન્ટ પ્રમાણે કોઈ બી મોડેલ હશે એનું ટાઇટલ ને મેટા ડિસ્ક્રિપ્શન રેકમેન્ડ કરી દેશે. But for a large website, these kind of micro applications can do it in like literally in couple of minutes. That's good. It was amazing dashboard. જે ડેશબોર્ડ હતું, જે મતલબ કે ડિઝાઇન હતી, it was Yes. so ડેવલપ કરતી વખતે ડિસ્ટ્રેક્શન પણ આવતા હશે કે જેવી રીતે મતલબ કે ઘણા બધા ક્લાયન્ટ્સ આવીને કહેતા આ ફીચર પણ જોઈએ છે, પેલું ફીચર પણ જોઈએ છે. હાઉ યુ ડિફાઇન કે આ ફીચર ઇમ્પોર્ટન્ટ છે, અત્યારે ડેવલપ કરવું જોઈએ અને ના કરવું જોઈએ? કારણ કે એવરીવન કમ વિથ ધીયર ઓન થોટ્સ, ધીયર ઓન પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ. Product. Yeah. I think you have to have your own perspective on things too. And of course, you have to listen to your customers. You cannot ignore that. પણ પછી તમારા જે રોડ મેપના અંદર you should not completely change it. I mean, like we of that belief, we think this is the problem and this is how it's going to develop. Now you come in and you validate whatever assumptions you have, right? We need your help validating those things. And like we want to hear that. Okay, if we તમે આમ લઈ જશો તો મજા આવી જશે, આમ લઈ જશો તો મજા આવી જશે. Wherever you possible you do it, but at the same time not કે ભાઈ હું આખો મારો રોડ મેપ બદલી કાઢું just because you want that. Then again that thing has to get validated. બીજા લોકોને જઈને પૂછવું પડે કે ભાઈ જો આ ડિરેક્શન આમ ચેન્જ કરીએ છે તો આર યુ હેપી વિથ ઇટ, રાઈટ? પણ મોર દેન દેટ રાઈટ નાઉ એવું એટલું સાંભળવા નથી મળતું, બીકોઝ ધ પીપલ ઓલ્સો ડોન્ટ નો કે ભાઈ શું કરવાનું છે. કે દે આર ઓલ્સો એ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ નથી કે એડોપ્ટ કરવું છે, બસ ફાસ્ટ બધું કરવું છે, ઓટોમેટ કરવું છે. સ્પેસિફિક હજુ નથી એવા કઈ આઈડિયાઝ કે એવું બધું કોઈ આવી રહ્યા કે ધેટ you would normally expect a lot, right? Even integrations ની બી એટલી બધી રિક્વેસ્ટ નથી આવતી એમ, which we were hoping કે ભાઈ બહુ જ આવશે બધી કે તમે આમ કરના. પણ I think that's because at a core level people are also having a hard time defining those use cases કે exactly શું થશે, કેટલા પર્સન્ટેજ મારી એફિશિયન્સી ને બધું થાય છે. લેટ્સ નોટ ફોરગેટ કોસ્ટ હિયર, રાઈટ? કે આ બધું કરવાની કોસ્ટ શું છે. ફોર એક્ઝામ્પલ વિમના અંદર જે SEO રાઇટિંગ નું કરે તો યુઝ શેમરસ, અને તમે શેમરસની પ્રાઇસિંગ ચેક કરો, વેરી એક્સપેન્સિવ ટુ યુઝ ધેર APIs, રાઈટ? દેર ઇઝ અ કોસ્ટ ફેક્ટર ટુ. એટલે આઈ થિંક બીકોઝ ઓફ ધોઝ રીઝન્સ એટલી બધી નથી આવતી રિક્વેસ્ટ. અને જે આવે છે that's usually model providers themselves are taking care of those things, and day by day those models are getting better and better. Like એક વર્ષ પહેલા મોડલનું તમે સેમ કોડિંગ રિક્વેસ્ટ પૂછી હતી, અત્યારના તમે મોડલને પૂછો, રાઈટ? તો જે ડેવલપર જે કહેતા હતા ને તો 50% ત્યાં છે, તો મે બી અત્યારે 70% ફીલ થશે. Great. So we come up to last stage of podcast. રોનિક, તમે બહુ જ એનર્જેટિક છો, તો આ એનર્જી ક્યાંથી લઈને આવો છો? મતલબ ઓલવેઝ સ્માઇલિંગ, આઈ હેવ સીન યુ ઇન ગેટ અનસ્ટક ઓલ્સો. સો આ એનર્જી ક્યાંથી આવે? વોટ ઇઝ રીઝન બિહાઇન્ડ ધીસ અનલિમિટેડ એનર્જી? અનલિમિટેડ નામનું બી છે. I think intention. When you're doing things intentionally, right? Like I want to be here. Nobody's forcing me to be here. Or same thing as get unstuck or in the office, whatever. I don't spend as much time as I used to in the past 10 years. But however much time I'm spending very intentionally. That's the only thing. There's nothing else I'm missing out on. It's not like you're forcing me. Somebody's going to watch a movie and I'm not going, right? If that's happening, then I'll leave the work and go to the movie and
do that thing with that same energy. So I think just being intentional with what you do. To get stuck on another exercise we did around very 5 minute exercise around if you set priority for money, time, status, the people, the type of people you work with, the work you are doing, right? These 5 areas you set priority in those. Trust me that those priorities change every 6 months. Like right now, maybe money is the most important thing for you. Maybe next 6 months it will be time. Then sometimes it's people, sometimes it's work, sometimes it's family. So I think what happens is people are not in sync with what those priorities they internally feel, but what they actually do. So what I do is when the reason to put that exercise on that get unstuck was just you have to do that non-stop, just see, evaluate, and then make sure if the family is the priority, then you cannot be in the office for 12 hours or even 10 hours, right? And that's the other. Otherwise, instead just say that the work is my priority and then do 12 hours. But don't say that family is my priority and then you're spending 12 hours in the office, right? Because of that misalignment is then you lose that intention, right? And so I don't know if that's the answer you were expecting, but like just on the spot, that's what comes to mind. That's amazing answer. Manish, same question. You are calm, sorted. So do you do any meditation or any book reading or any other practice? I'm very spiritual. I have my routine. I got into spirituality in 2018 actually. Before that, I was not like this. So 18, 19 spent a lot of time understanding. I think, personally, I feel like if you as a તમારી મેન્ટલ ક્લેરિટી હશે તો તમે લાઈફમાં જે બી કરશો આજુબાજુમાં નોટ બિઝનેસમાં જે બી એક્ટિવિટી કરશો એ તમે એક ક્લેરિટી સાથે કરી શકશો એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ ટુ બી ફોકસ્ડ એન્ડ એક ક્લેરિટી જોઈએ રાઈટ એન્ડ આઈ ફીલ લાઈક ફોર મી I got that clarity with my I do meditation every day. Great. And 40-45 minutes નું મારું routine છે and then I read a lot of things like મને I go into the deep of something. If I want to understand something, then I go back to the history. તો મને exactly ખબર પડે કે okay ચલો because future તો તમને ખબર જ નથી એટલે ક્યાંકથી તમે પાસ્ટમાં જાઓ ત્યાંથી તમે આઈડેન્ટિફાઈ કરો ઓકે હિસ્ટ્રીમાં આવું થયું છે તો પ્રોબ્લી લાઈક આવું પોસિબલ થાય સો આઈ થિંક ઇટ્સ મિક્સ ઓફ એવરીથિંગ આઈ ડોન્ટ રીડ અ લોટ ટુ બી ઓનેસ્ટ which I don't feel good about it. I should be reading a lot, but I don't get much time. It's a mix of both, yeah. Great. So last question તમને બંનેને તમે વિમનું ફ્યુચર શું જોઈ રહ્યા છો અને how it will help agencies? No, simple chat. We will keep pivoting. We'll stay in tune with what's happening in the market and see if we can figure out how best to be useful for IT companies. We have a bright futures. What is the roadmap for next 1 year? Agents. This is a agentic year. I think Sam Altman said it now, but I think even last September, November. I was telling people like 2025 is the year of agent. Next year it's the agentic, the very different agent than what people are talking about right now. That would be the highlight next year, which I feel like that's going to come next now. That we would graduate from this automations, those agents, and then we'll go into true agentic flows where you have an agent, you give agent a goal, and agent figures out how to get the objective done there, rather than like planning those micro steps out in the automations that we are right now, right? But I think adapting to that maybe even be harder. Like it all depends on how fast people adopt right now. Whether the technology will be there, but like actual use of that again may take another year from there on. So I think this is what I think would happen. But now then we'll see what actually happens, and then how best we bring those things in the Weam to be to help IT companies make progress. That's great. Thank you, Manish. Thank you, Ronik. So it was great to meet both visionary founders, and let's stay connected and have a great rest of your day. Thank you.